હું ભૂપેન્દ્ર ભાયાણી વિસાવદર ધારાસભ્ય મારા તાલુકાના ચૂડા સોરઠ ગામે એક ઘૃણાસ્પદ કિસ્સો આજે બન્યો છે। એક વડીલ આધેડ 70 કરતાં પણ વધુ ઉંમરના મહિલા માજી કે જેઓની હત્યા કરવામાં આવી છે મોડી રાત્રે ગત। તો એ માજીના કાનમાં થોડા ઘણા ઘરેણાં હતા, ડોકમાં પણ કદાચ એકાદો દોરો હશે, તો એ અત્યારે મળી આવેલ નથી। તો લૂંટ કરવાના ઈરાદે આ હત્યા થઈ હોય એવું પ્રાથમિક તારણ જોવા મળે છે। પોલીસની ટીમ સવારથી યોગ્ય દિશામાં તપાસ કરી રહી છે। FSLની ટીમ આવી ગઈ છે, ડોગ સ્કોડની ટીમ પણ હમણાં આવે છે, એસપી સાહેબ પણ અત્યારે સ્થળ ઉપર આવે છે। તો આરોપી સુધી આપણે ઝડપથી કેમ પહોંચી શકીએ એ દિશામાં અમે સૌ આગેવાનો અને પોલીસ તંત્ર અત્યારે યોગ્ય દિશામાં બધી તપાસ કરી રહ્યા છીએ। લાસ્ટનું પોસ્ટમોર્ટમ અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભેસાણ ખાતે થઈ શકે એવી સ્થિતિ નથી, પેનલથી કરવાનું હોય અને FSLની પણ આમાં વિશેરાની રિપોર્ટની જરૂર હોય તો પોસ્ટમોર્ટમ માટે અત્યારે બોડીને જામનગર લઈ જવાની વ્યવસ્થા અમે કરી રહ્યા છીએ। ભેસાણના થોડા ગામે આજે એક જઘન્ય ક્રૂર હત્યાનો કિસ્સો બન્યો છે। થોડા ગામે જીવતીબેન વસાણી કરીને એક આધેડ એકલવાયું જીવન ચૂડા ગામે જીવતા હતા। એના બંને દીકરા ધંધારથી બહાર વસેલા હોય, માજી અહીંયા ચૂડા ગામે એકલા જ રહેતા હતા। આજ ગઈ રાતના લૂંટની ઈરાદે કોઈ લૂંટારવું હોય એના કાનમાં પહેરવાના જે બુટિયા છે એ લૂંટવાના ઈરાદે સવારે વહેલી સવારે ગળું કાપી અને એની હત્યા કરવામાં આવી છે। આજે સવારે જાણ થતાં ગામ લોકોએ પોલીસને જાણ કરતાં ભેસાણથી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે। ડીવાયએસપી, ડોગ સ્કોડ, FSLની ટીમ તમામ લોકો આવી અને યોગ્ય દિશામાં તપાસ કરી રહ્યા છે અને આ ઘટનાથી ચૂડા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ છે। આવી ઘટના ફરી વખત ન બને એ માટે આ આરોપ